मैनग्रूव एक विशिष्ट प्रकार की वनस्पति है जे गुजरात में चेर तवर अने चेरिया जेवा नामे ओळखाय छे। सामान्य रीते वनस्पति माटे खाराशवाड़ी जमीन पोते ज एक दुश्मन छे, जयरे मैनग्रूव माटे एज मोटी अनुकूलता छे। फळद्रुप कादव धरावतो दरिया किनारो मैनग्रूव माटे सविशेष अनुकूल छे। तेना माटे दरियानी भरती ओटनू पाणी केवल जरूरी ज नहीं अनिवार्य पण छे। आ वनस्पति उष्ण कटिबंध अने समशीतोष्ण कटिबंधना दरिया किनारे भरती ओटवाड़ा विस्तारों में थाय छे। पृथ्वी पर मैनग्रूवनी कुल 63 जातो नोंधायेली छे। भारत में 45 अने गुजरात में मुख्यत्वे 13 जातो जोवा मळे छे। मानवीना दबाणथी जेम अन्य वृक्षों अने जंगलों ओछा थया, तेम मैनग्रूवना वनों पण दिवसे दिवसे पांखा थया। जो के आजे परिस्थिति बदलाई छे। गुजरात में मैनग्रूवनो वन विस्तार दर वर्षे वधी रह्यो छे। कारण गुजरातना कच्छ अने खंभातना अखातमा वर्ष 1980 थी मैनग्रूवनु वावेतर हाथ धरवामां आवे छे। आ मैनग्रूव ने आजे कुदरतना अनोखा सर्जन तरीके ज नहीं एक उपाय तरीके जोवामां आवे छे। कारण मैनग्रूव घणी बधी रीते फायदाकारक छे। मैनग्रूव नो वन विस्तार वधारवा कटिबद्ध गुजरात इकोलॉजी कमीशन नी ज वात करिए तो तेना द्वारा अत्यार सुधी कुल 8186 हेक्टर मां मैनग्रूव नु वावेतर थयुं छे। मैनग्रूव नो वन विस्तार वधारवा थई रहेला प्रयत्नों मां गुजरात सरकार नो आर्थिक सहयोग तो मळ्यो ज छे। साथे साथे औद्योगिक क्षेत्रे दरिया किनाराना अनेक गामो पण तेमां जोड़ाया छे। परिणामे लोक भागीदारी थी सोना मां सुगंध भरी छे। पर्यावरण नी जाळवणी अने स्थानिक रहीशोना लाभार्थे एक अभियान नी कक्षाए थई रहेलुं मैनग्रूव ना वावेतरनुं कार्य भविष्यमां पण चालू रहेवानुं छे। मैनग्रूव ना वावेतर अने उछेरमां स्थळनी पसंदगी अगत्यनो भाग भजवे छे। दरिया किनारानी जमीन आम तो 3 प्रकारनी होय छे। कादववाड़ी, रेतीवाड़ी अने पत्थरोवाड़ी। कादववाड़ी जमीन मैनग्रूव माटे अनुकूल छे। दरिया कांठे मैनग्रूवनु वावेतर करता पहला ते जमीनना सैम्पलनु लेबोरेटरीमां परीक्षण करावुं जोईए। केम के परीक्षणथी जाणी शकाय छे के ते जमीन मैनग्रूव माटे अनुकूल छे के नहीं। मैनग्रूवना वावेतर अने उछेर बाबते त्रीजी महत्वनी जरूरियात छे भरती ओटनू पाणी। दरिया किनारानो जेटलो विस्तार दिवसमां 2 वार भरती ओटना पाणीथी पलळतो होय तेटलो विस्तार मैनग्रूवना वावेतर अने उछेर माटे वधु अनुकूल रहे छे। आ उपरांत दरियाना करंट एटले भरती वखते किनारा तरफ आवता मोजाना वेगने पण ध्यान में लेवो जोईए। गुजरात में थती मैनग्रूवनी जातो पैकी सौथी वधु प्रमाण में थाय छे अविसेनिया मरीना, जे गुजरात में खारी चेर एटले के तवर तम्मर चेर मरिया के तड़सिया तरीके पण ओळखाय छे। वावेतर पण मोटे भागे अविसेनिया मरीनानुं ज थाय छे। केम के जे प्रदेश में जे जात वधु थती होय तेनुं वावेतर वधु सफळ थाय छे। अविसेनिया मरीनानुं वावेतर सीधू बीज वावीने अने रोपा वावीने एम बे रीते करी शकाय छे। सीधा बीज वाववानी पण बे पद्धतिओ छे। बीज ने सीधा ज कादव पर रोपवानी अने कादवना ओटला पर रोपवानी। वावेतर माटे पसंद करेल स्थळे दरियाई करंट एटले के पाणीनो वेग प्रमाणसर होय तो बीज कादवमां सीधा ज 2x2 मीटरना अंतरे रोपी देवाय छे। पण जो पाणीनो वेग वधु होय तेवा विस्तारमां ओटला बनावीने तेनी पर बीज रोपी शकाय छे। सीधा ज कादवमां के ओटला पर रोपाता बीजनो 2/3 भाग अंदर अने 1/3 भाग बहार रहेवो जोईए। कादवना ओटला लगभग 30 सेंटीमीटर एटले के 1 फूट ऊंचा
અને 1x1 મીટરના બનાવવા. આવા ઓટલા 2x2 મીટરના અંતે બનાવવા. 1x1 મીટરના 1 ફૂટ ઊંચા એક ઓટલા પર 50 થી 70 બીજ વાવવા જોઈએ, જેથી સમુદ્રી કરંટને કારણે કદાચ આગળની લાઇન ઉખડી જાય તો પણ પાછળની લાઇન સલામત રહે અને છેવટે એક ઓટલા પર ઓછામાં ઓછો 1 છોડ તો તૈયાર થઈ શકે. બીજના સીધા વાવેતર માટે કે નર્સરીમાં રોપા ઉછેરવા માટે કેવા બીજ ક્યારે એકત્ર કરવા તે જાણવું પણ જરૂરી છે. બીજનું એકત્રીકરણ જૂનથી ઓગસ્ટ મહિનામાં કરી શકાય. નીચે પડેલા બીજ પણ વીણી શકાય. હંમેશા મોટા બીજ જ લેવા. એકત્ર કરેલા બીજને ભીના કંતાન કે કોથળામાં રાખવા. આમ કરવાથી બીજનું ઉપરનું કવર એટલે કે ફોતરું ઉખેડી શકાય છે, જેથી ઉગવાની ક્રિયા ઝડપી બને છે. એકત્ર કરેલા બીજ 3 થી 4 દિવસમાં વાવી દેવા સારા. કાળા પડી ગયેલા બગડી ગયેલા બીજ કાઢી નાખવા. આછા લીલા આછા પીળા બીજ જ વાવવા. અવિસેનિયા મરીનાના રોપા તૈયાર કરવા માટેની નર્સરી જે સ્થળે ખરેખર વાવેતર કરવાનું હોય ત્યાં જ બનાવવી. આનાથી માટી એટલે કે કાદવ મેળવવામાં આસાની રહે છે. રોપાના ઉછેર માટે જરૂરી ભરતી ઓટનું જરૂરી પાણી મળી રહે છે અને તૈયાર થયેલા છોડને વાવેતરના સ્થળે લઈ જવામાં પણ આસાની રહે છે. નર્સરીમાં બેડ બનાવવા માટે 1.5 ફૂટ જેટલો ખાડો ખોદવામાં આવે છે અને તેમાંથી નીકળતી માટી જ પોલિથીન બેગમાં ભરવામાં આવે છે. પોલિથીન બેગની સાઇઝ બને ત્યાં સુધી 5 ઇંચ પહોળાઈ અને 10 ઇંચ ઊંચાઈની હોવી જોઈએ. પોલિથીન બેગ 200 ગેજની અને તેનું પ્લાસ્ટિક 50 માઇક્રોન જાડાઈનું હોવું જોઈએ. બેગમાં માટી ભરતા પહેલાં તેને 4 કાણા પાડવા, જેથી વધારાનું પાણી બહાર નીકળી જાય અને છોડ કોહવાઈ ન જાય. પોલિથીન બેગ માટીથી સંપૂર્ણ ન ભરતા 1.5 ઇંચ જેટલી ખાલી રાખવી. કોથળીમાં બીજનો 2/3 ભાગ અંદર અને 1/3 ભાગ બહાર રહે એવી રીતે રોપવું. બધી જ કોથળીઓને અગાઉ તૈયાર કરેલા ખાડામાં વ્યવસ્થિત ગોઠવવી, જેથી કરંટ વખતે તે ખસી કે પડી ન જાય. કોથળીઓની લાઇન 10ના ગુણાંકમાં કરવી. બેડની સાઇઝ પણ 500 કે 1000 કોથળીઓ સમાવી શકે તેવી રાખવી, જેથી ગણતરી કરવામાં આસાની રહે. નર્સરીમાં રોપા ઉછેર કરવા કોથળીઓમાં બીજનું વાવેતર જૂનથી ઓગસ્ટ મહિના દરમિયાન કરી શકાય. નર્સરીમાં તૈયાર થયેલો 3 થી 4 મહિનાનો છોડ વાવેતરના સ્થળે લઈ જઈને વાવી શકાય. આવા છોડને સીધા જ જમીનમાં એટલે કાદવમાં કોથળી દૂર કરીને 2x2 મીટરના અંતરે વાવવા. વાવેતરના આયોજન વખતે ભરતી ઓટના દિવસોને ખાસ ધ્યાનમાં રાખવા. વાવેતરનું આયોજન એ રીતે કરવું કે જેથી વાવેતર બાદ સમગ્ર વાવેતર વિસ્તારને દિવસમાં 2 વાર ભરતી ઓટનું પાણી 4 થી 5 દિવસ સુધી મળી રહે. અવિસેનિયા મરીનાના વાવેતરમાં રોપાનું પ્રમાણ 1 હેક્ટરે 2500 રોપાનું રાખવું. ગુજરાત ઇકોલોજી કમિશન દ્વારા લોકભાગીદારીથી થતા મેનગ્રુવના વાવેતરમાં ફક્ત વાવેતર જ નહીં, તેની દેખરેખ અને ઉછેર પાછળ પણ ધ્યાન આપવામાં આવે છે. જે જવાબદારી ગ્રામજનોની બનેલી એક સમિતિ નિભાવે છે. નર્સરી કે વાવેતરના સ્થળે સીધા ચરિયાણ બાબતે સમિતિએ ધ્યાન રાખવાનું હોય છે. આ માટે વોચમેન રાખી શકાય અને આવા વોચ ટાવર પણ ઊભા કરી શકાય. જાળવણી પણ આ યોજનાનો અગત્યનો ભાગ હોય. વાવેતર પછીના 2 વર્ષ દરમિયાન ગાળા પૂરવાનું કામ થાય છે. આ કાર્ય પણ ગ્રામ સમિતિ કરે છે. ગુજરાતમાં ગુજરાત ઇકોલોજી કમિશનના નેજા હેઠળ
2002 થી અત્યાર સુધી ફક્ત અવિસેનિયા મરીનાનું જ વાવેતર નહીં, પરંતુ બાયોડાયવર્સિટી એટલે કે જૈવિક વિવિધતા વધારવા માટે રાઇઝોફોરા મ્યુક્રોનેટા એટલે કે કરાડ અને સિરિયોપ્સ ટગલ એટલે કે કુંડરીનું પણ વાવેતર હાથ ધરાયું છે। રાઇઝોફોરા મ્યુક્રોનેટા અને સિરિયોપ્સ ટગલના કિસ્સામાં તેની શિંગો એટલે કે ફળીઓ વાવીને સીધું વાવેતર કરી શકાય છે। આ બંને જાતોનું વાવેતર નર્સરીમાં રોપા તૈયાર કરીને પણ કરી શકાય છે, પરંતુ જો સીધી ફળીઓ વાવીને વાવેતર કરાય તો ખર્ચ ઓછો આવે છે, પરિણામે વધુ વિસ્તારમાં વાવેતર કરી શકાય છે। સ્થળની પસંદગી કરતી વખતે ભરતી ઓટનું ધ્યાન રાખવા ઉપરાંત નાની તેમજ મોટી ક્રિક એટલે કે ખાડીવાળો વિસ્તાર પસંદ કરવો, જ્યાં કુદરતી રીતે ઉગેલ ચેર પહેલેથી અસ્તિત્વમાં હોય તેવો વિસ્તાર વધુ સારો। આવા વિસ્તારમાં વાવેતર કરવાથી સફળતાનો આંક ઊંચો રહે છે। ખાડી વિસ્તારમાં ભરતી ઓટનું પાણી સતત અને વધુ સમય સુધી મળી રહેતું હોવાથી જમીન પોચી રહે છે, પરિણામે છોડનો વિકાસ સારો થાય છે। આમ તો આ બંને જાતો અવિસેનિય મરીનાની બાજુમાં છાયામાં વાવવામાં આવે છે। રાઇઝોફોરા મ્યુક્રોનેટા ખુલ્લામાં વાવી શકાય છે, પરંતુ સિરિયોપ્સ ટગલ તો ખાસ નેચરલી ઉગેલ મેનગ્રુવની નજીક છાંયો મળી રહે એ રીતે વાવવી। આ બંને જાતોના વાવેતર માટે તેની ફળીઓ મોટે ભાગે પુખ્ત વૃક્ષ પરથી જ લેવી જોઈએ। ફેબ્રુઆરીથી એપ્રિલ સુધી આ બંને જાતોની ફળીઓ મળી રહે છે। આ બંને જાતોના વાવેતરમાં પ્રતિ હેક્ટરે આશરે 2000 ફળીઓનું વાવેતર કરી શકાય। રાઇઝોફોરા મ્યુક્રોનેટા અને સિરિયોપ્સ ટગલના પુખ્ત વૃક્ષો ગુજરાતમાં ફક્ત મરીન નેશનલ પાર્ક જામનગર ખાતે જોવા મળે છે। જૈવિક વિવિધતા, ગ્લોબલ વોર્મિંગ, વરસાદ અને સુનામી સંદર્ભે ખૂબ જ ઉપયોગી એવી આ વિશિષ્ટ વનસ્પતિનું સંરક્ષણ આપણી જવાબદારી છે।